વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ ચેપ્ટરમાં આપણે એક નવો ટૉપિક જોઈશું, વાસ્તવિક સંખ્યા અને તેની દશાંશ અભિવ્યક્તિ. તો આપણે લાસ્ટ પીરિયડમાં વાસ્તવિક સંખ્યા વિશે શીખ્યા હતા. હવે આપણે આ લેક્ચરમાં આપણે તેની દશાંશ અભિવ્યક્તિ વિશે શીખીશું. થોડીક આપણે પ્રાસ્તવિકતા જોઈએ, પછી આપણે દાખલા પર જઈશું. ચાલો જોઈએ. દરેક સમય સંખ્યાને આપણે ક્યુ વડે દર્શાવીશું, બરાબર. સિમ્બોલ છે એનો P/Q સ્વરૂપમાં લખી શકાય છે. દરેક સમય સંખ્યાને P/Q આપણે 2 લખીએ તો 2/2/1 એટલે P/Q સ્વરૂપમાં આપણે લખી શકીએ છીએ, જ્યાં P પૂર્ણાંક અને Q શૂન્યતર પૂર્ણાંક, બરાબર. પૂર્ણાંક વિશે પણ આપણે આગળના પીરિયડમાં ચર્ચા કરી હતી. હવે P/Q સ્વરૂપની સમય સંખ્યાને દશાંશ સ્વરૂપમાં દર્શાવવા માટે Pને Q વડે ભાગવામાં આવે છે, બરાબર. આ જે આપણને P/Q આવી રીતના આપેલો, એટલે આપણે શું સમજીએ, Pને Q વડે ભાગવાનું છે, બરાબર. ભાગફળ શોધવાની ક્રિયા દરમિયાન મળતી શેષ વિશે 2 શક્યતાઓ આપણે જોવા મળે છે. તો શેષ 2 શક્યતાઓ કઈ કઈ? તો નીચે 0 આવી જાય અથવા તો કોઈ સંખ્યા રહી જાય, બરાબર ને. તો 2 શક્યતાઓ રહેશે. તો આપણે પહેલું જોઈએ, ભાગાકારની ક્રિયાના અમુક તબક્કા પછી શેષ શું મળે છે? 0. આ પહેલાં આપણે એની પહેલી શક્યતા છે, બરાબર. શેષ 0 આવે. એક ઉદાહરણ લીધું છે 7/8. 7ને 8 વડે ભાગીએ તો 7ને 8 વડે નહીં ભગાય, એટલે આપણે એક દશાંશ ચિહ્ન લેવા પડે, બરાબર. એટલે એક અહીંયા જો આપણે 0 લઈએ તો એક દશાંશ ચિહ્ન મૂકવા પડે, એટલે આપણે થયા 70. એટલે 8 × 8 = 64. 70માંથી 64 જાય એટલે 6, બરાબર. હવે 6ને 8 નહીં ભગાય, એટલે પાછા આપણે એક 0 મૂકવાથી અહીંયા એક દશાંશ શૂન્ય મૂકીશું, એટલે 7 × 8 = 56. 60માંથી 56 જાય તો 4 વધે, બરાબર. એટલે 10માંથી 6 જાય તો 4, ને અહીંયા રહી ગયા 5, એટલે 5માંથી 5 જાય તો 0, બરાબર. 4થી નહીં ભાગે, એટલે આપણે આગળ ચાલીએ એટલે પાછા એક દશાંશ શૂન્ય મૂકીશું, એટલે 8 × 50 = 40, એટલે 40માંથી 40 જાય તો એટલે આપણને આ શેષ કેવી મળી? 0. હવે જો શેષ 0 મળે તો આનો જવાબ આવ્યો 7.8 બરાબર કેટલો જવાબ? એનો ભાગફળ એનો જવાબ 0.875 એટલે 0.875, બરાબર. આ એનો જવાબ. હવે આટલો જવાબ, આના ભાગ્યા આટલા કરીએ તો આટલો જવાબ મળે છે. એટલે એનો અર્થ એવો થયો કે દશાંશ અભિવ્યક્તિ કેવી છે? શાંત. કેવી છે? શાંત. આને કહેવાય શાંત, કારણ કે આગળ અહીંયા ભાગાકાર અટકી ગયો, એટલે કેવી કહેવાય? દશાંશ અભિવ્યક્તિ શાંત છે, બરાબર. શાંત હોય તો એ સંખ્યા કેવી કહેવાય? સમય સંખ્યા. કેવી કહેવાય? સમય સંખ્યા. સમય સંખ્યા કોને કહેવાય? જ્યારે બરાબર દશાંશ ચિહ્ન અટકી જાય, શાંત, તો તેને આપણે સમય સંખ્યા કહીશું. આગળ જોઈએ, બીજી આપણે શક્યતા કઈ છે શેષની આવવાની. ભાગાકારની ક્રિયાના અમુક તબક્કા પછી શેષ ક્યારેક શૂન્ય થતી નથી, પરંતુ શેષનું શું થાય છે? પુનરાવર્તન થાય છે, અને દશાંશ અભિવ્યક્તિ આગળ ને આગળ વધતી જાય છે. શું જાય છે? આગળ ને આગળ વધતી જાય છે, અને શેષનું શું થાય છે? પુનરાવર્તન. અહીં એક ઉદાહરણ લીધું છે 1/7. ચાલો, 1ને 7 વડે નહીં ભગે તો આપણે એક દશાંશ શૂન્ય લઈએ. જો અહીંયા શૂન્ય મૂકે તો અહીંયા દશાંશ ચિહ્ન મૂકવા પડે, બરાબર. એટલે અહીંયા 10 આવ્યા, એટલે 7 × 7. 10માંથી 7 જાય તો 3, બરાબર. પાછો એક દશાંશ શૂન્ય અહીંયા મૂકીએ એટલે આ નીચે ઉતર્યું, બરાબર. એટલે 30, તો 7 × 28, 30માંથી 28 જાય તો 2 રહી. 2 સાથે નહીં ભગાય, એટલે ફરીથી આપણે એક શૂન્ય મૂકીએ અહીંયા, તે અહીંયા ઉતારીએ, એટલે 7 × 2 = 14. 20માંથી 14 જાય તો 6, પાછા 6 એ 7 નહીં ભગાય, એટલે પાછો શૂન્ય ઉતારીએ, બરાબર. એટલે 60 આવ્યા, એટલે 7 × 8 = 56. 60માંથી 56 જાય તો 4, 4 એ 7 નહીં ભાગે, એટલે પાછા એક શૂન્ય ઉતારીએ, એટલે 7 × 5 = 35. 40માંથી 35 જાય તો 5, પાછો એક શૂન્ય મૂકીને ઉતારીએ, એટલે 7 × 7 = 49. 1 આવી ગયો, બરાબર. અહીંયા 1 આવી ગયો. પાછો આગળ ચાલીએ, 1 આવે એટલે પાછા 7 એક શૂન્ય મૂકીએ, એટલે 7 × 7, એટલે આ ચિહ્ન આગળ ને આગળ આ જ સંખ્યા પાછી રિપીટેશન થાય. ક્યાં સુધી? અનંત સુધી,
બરાબર. હવે આપણે એને લખવું હોય તો આપણે આ રીતના 1/7.142857 પાછી એ સંખ્યા આવવાની, અહીંયા 0 મૂકવું એટલે 7 × 7, પછી પાછું આ સંખ્યા 4 2 8 5 7, પાછું 1 4 2 8 5 7, એવી રીતના ક્યાં સુધી? અનંત સુધી. બરાબર. હવે એને જ આપણે શોર્ટમાં લખવું હોય તો આવી રીતના લખી શકીએ 1/7 બરાબર શું જવાબ? 0. કેટલાનું રિપીટેશન થતું છે? આટલી સંખ્યાનું. એટલી સંખ્યા લખીને ઉપર 12 લખી દેવાનું. શું લખી દેવાનું? 12. એવું લખવાથી શું થાય કે આપણે જો આ 12નો મિનિંગ હું સમજવાનું, જેટલી સંખ્યા પર 12 છે એટલી સંખ્યા અનંત સુધી રિપીટેશન થાય છે. બરાબર. એટલે આપણે આ દશાંશ અભિવ્યક્તિ કેવી છે? અનંત. ને આવૃત. આવૃત એટલે આટલી સંખ્યા રિપીટેશન થાય એટલે આવૃત છે. તેથી તે સમય આવૃત, અનંત આવૃત છે એટલે એ પણ કેવી છે? સમમેય સંખ્યા. એ પણ કેવી છે? સમમેય સંખ્યા. હવે જોજો, અહીં થોડાક ઉદાહરણ બીજા આપ્યા છે. 0.720 7200 72000 72 સરખા છે પણ 0ની સંખ્યા વધતી રહે છે એટલે આ કોઈ સંખ્યા નિશ્ચિત નથી એટલે આપણે 12 નહીં લખી શકીએ. એટલે આ સંખ્યા કેવી છે? અનંત છે પણ અનાવૃત છે. કેવી છે? અનંત અનાવૃત. અનંત અનાવૃત હોય એટલે આવી સંખ્યા, તો એ સંખ્યા કહેવાય અસમય. બરાબર. આગળ જતાં સંખ્યા અનંત થોડી વધતી જ જાય. બરાબર. એકની એક સંખ્યા રહેતી નથી, બદલાતી જાય, તો તેને કહેવાય અનંત અનાવૃત. ને એ સંખ્યા કેવી છે? અસમય. એટલે સમય થવા માટેની બે શરત, કાં તો તે સંખ્યા શાંત હોય અથવા તો અનંત આવૃત. બરાબર. તો તે આપણે સંખ્યા કઈ કહીશું? સમય સંખ્યા. આપણે એક સ્વાધ્યાય 1.3નો આપણે એક્ઝામ્પલ 1 જોઈએ. નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો અને તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો. ચાલો, એક સંખ્યા છે 36/100. એને દશાંશ સ્વરૂપમાં લખવાનું છે અને તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો. ચાલો, 36/100 છે એટલે આપણે લખી શકીએ કેટલા પોઈન્ટ કાપવાના? 36 છે, એકમ ને દશક એટલે 0 પોઈન્ટ. આ દશાંશ સ્વરૂપમાં લખી દીધું. ચાલો, દશાંશ સ્વરૂપમાં લખ્યું એટલે પોઈન્ટ પછીની સંખ્યા આપણને 36 પછી કોઈ સંખ્યા મળતી નથી એટલે આપણે શું લખી શકીએ? 36/100ની દશાંશ અભિવ્યક્તિ કેવી છે? શાંત છે. અને તે સંખ્યા કેવી છે? જો સંખ્યા પૂછે તો કેવી છે? સમમેય સંખ્યા. બરાબર, આપણે કહી શકીએ. ચાલો આગળ જોઈએ. બીજો એક દાખલો છે 1/11. ચાલો, પહેલાં ભાગ્ય એટલે તો જ આપણને દશાંશ સ્વરૂપ મળશે. 1ને આપણે 11 વડે ભાગવાનું છે. બરાબર. તો આપણે 1ને 11 વગર નહીં ભગાય એટલે કે આપણે દશાંશ ચિહ્ન લઈએ. અહીંયા એક દશાંશ શૂન્ય મૂકીએ તો અહીંયા પોઈન્ટ મૂકવા પડે, દશાંશ ચિહ્ન. બરાબર. એટલે હવે આ પણ નીચે 10ને 11 નહીં ભગાય એટલે પાછું એક મીંડું મૂકીએ એટલે તે અહીંયા મીંડું મૂકીએ. બરાબર. એટલે 100 આવ્યા એટલે 11 એકુ 11 11 દુ 22. બરાબર. એમ કરતાં 11 અઠ્ઠામ 88 ને 11 નવામ 99. બરાબર. એટલે આવે આમાંથી 10, અહીંયા આવી ગયા 9 ને અહીંયા આવ્યા 10. 10માંથી 9 જાય તો 1 ને આ 0 એટલે 100માંથી 99 જાય એવી રીતના 1 પડ્યું. બરાબર. ચાલો, 1ને પાછા 11 એટલે પાછા 2 મીંડા મૂકવા પડે તો પાછું એક અહીંયા શૂન્ય આવશે એટલે 9 એટલે 99. 100માંથી 99 જાય તો 1. ફરીથી 2 મીંડા મૂકીએ એટલે 99 1. એટલે આગળ ને આગળ આ સંખ્યા કેવી થતી જાય છે? વધતી જાય. 0909. તો આપણે એને લખવું હોય તો આ રીતના લખી શકીએ. ધેરફોર 1/11 બરાબર 0.090909 ડોટ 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 એને જ આપણે લખવી હોય તો આપણે 0.0912. બરાબર. 0.00912નો અર્થ શું થાય કે પોઈન્ટ પછી 090909 એવું ક્યાં સુધી છે? અનંત સુધી. ક્યાં સુધી? અનંત સુધી એ સંખ્યા છે. બરાબર. ચાલો આગળ જોઈએ. આપણે બીજો એક દાખલો જોઈએ. ત્રીજો 4/1/8. હવે આવું છે 4/1/8 તો આપણે એને આ રીતના બી લખી શકીએ
છે ટ નહીં બદલાશે નહીં, બરાબર. 8 ચોક 32, 32 વત્તા 1 એટલે 33, એટલે 33 ને 8 વડે ભાગો એમ કે, બરાબર. ચાલો આગળ જોઈએ આપણે. 33 ને 8 વડે આપણે ભાગવાનું છે. 8 ચોક 32, 3માંથી 2 જાય તો 1 ને 3માંથી 3 જાય તો 0. ચાલો 1 ને 8 વડે ભગાતા નથી એટલે આપણે એક દશાંશ ચિહ્ન લઈએ. દશાંશ ચિહ્ન એટલે અહીંયા દશાંશ પોઈન્ટ આવશે, બરાબર. આ શૂન્યને નીચે ઉતારી દઈએ એટલે 10 આવ્યા, એટલે 8 એકુ 8, 10માંથી 8 જાય એટલે કે 2, બરાબર. પાછા એક શૂન્ય મૂકીએ, તેને નીચે ઉતારીએ, 20 આવ્યા, 8 દુ 16, 20માંથી 16 જાય તો 4, 4 ને 8 ભગા નહીં ભગાશે એટલે પાછા એક દશાંશ શૂન્ય ચિહ્ન મૂકીએ, એટલે નીચે ઉતાર્યા, એટલે 8 પચામ 40, 40માંથી 40 જાય તો શૂન્ય. શેષ કેવી આવી? શૂન્ય. એટલે આપણે શું લખી શકીએ? therefore 4 1/8 ઇઝ ઇક્વલ ટુ 13/3 ઇઝ ઇક્વલ ટુ આપણે કેટલા લખી શકીએ? 4.125, બરાબર. એટલે 125 એટલે આ કેવી છે અભિવ્યક્તિ? દશાંશ અભિવ્યક્તિ કેવી છે? પોઈન્ટ પછી 125 એટલે અટકી ગઈ, એટલે શાંત છે, બરાબર. ને આ બાજુ કેવી છે? 0.0909 અનંત એટલે અનંત છે, પણ આપણને વેલ્યુ ખબર છે કે 0909 જ છે એટલે અનંત આવૃત. એટલે આપણે અહીંયા લખી શકીએ 1/11ની દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત છે. ને આ બાજુ આપણે શું લખી શકીએ? 13/8ની દશાંશ અભિવ્યક્તિ શાંત છે, બરાબર. આપણે કહી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો દાખલો તમને? એટલે આવી રીતના તમે વ્યવસ્થિત દશાંશ અભિવ્યક્તિ કરી શકો છો.